નમસ્કાર દર્શક મિત્રો, હું નિશા આપની માટે લઈને આવી છું લોકસત્તાનું સ્પેશિયલ સેગમેન્ટ મોર્નિંગ બ્રીફ. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વીજ સંકટ ઘેરું બન્યું, જેને લઈને પૂરતા પ્રમાણમાં વીજળી ન મળતા રોષે ભરાયેલા ખેડૂતો હવે વીજ સ્ટેશનોનો ઘેરાવો અને રજૂઆત કરીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જેથી નવી સરકારની મૂંઝવણ વધી ગઈ છે. શ્રીજી ઉત્સવ વેળા વિસર્જન માટે બનાવેલા વડોદરાના કૃત્રિમ તળાવો પૈકી ગોરવાના કૃત્રિમ તળાવમાંથી માટી નજીકની સોસાયટીના કોમન પ્લોટમાં ઠલવાતા રહીશો રોષે ભરાઈ કીચડ મેયરના ઘરે નાખવાની ચીમકી ઉચ્ચારી. વડોદરા શહેરને નશાની બદીમાંથી દૂર કરવા માટે સતત ત્રીજા દિવસે શહેર પોલીસે ડ્રાઈવ યોજી હતી અને દશરથ ગામ નજીક આવેલા ચંપલના કારખાનામાંથી ચરસનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વડોદરા મહાનગર આયોજિત સમિતિની ચૂંટણી 25 નવેમ્બરે યોજાઈ રહી છે, જેના માટે 8 નવેમ્બર સુધી ફોર્મ ભરી શકાશે. સુરતની સ્મીમેર હોસ્પિટલની મહિલા રેસિડેન્ટ ડોક્ટર રૂમમાં મૃત હાલતમાં મળી આવી, જેમાં ડોક્ટર પાસેથી ઇન્જેક્શન મળી આવતા આત્મહત્યા કરવાની આશંકાઓ છે. સૌરાષ્ટ્રમાં શિયાળાના આગમન સમયે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી આજે ઠંડીના ચમકારા પહેલા વરસ્યું માવઠું, જેનાથી મગફળી, કપાસ, સોયાબીન સહિતના તૈયાર પાકને નુકસાન થતા ખેડૂતોમાં ચિંતાઓના વાદળ ઘેરાઈ ગયા. રાજકોટમાં સિટી બસ કંડક્ટરોની હડતાલ પડતા ફ્રીમાં બસો ચલાવાઈ. ગઈકાલે ગિરનાર રોપવેને 1 વર્ષ પૂર્ણ થયું છે. ગિરનારના રોપવે કંપનીને 130 કરોડના ખર્ચની સામે 1 વર્ષમાં જ 35 કરોડ જેટલી કમાણી થઈ. હાલ ચોમાસાની ઋતુ પૂર્ણ થઈ ગઈ છે અને શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, પરંતુ તેમ છતાં પણ રવિવારે સાંજના સમયે તળાજા, જેસર તેમજ મહુવા તાલુકાના કેટલાક ગામોમાં કમોસમી વરસાદ વરસ્યો. ઉઘડતા સપ્તાહના પ્રારંભથી જ ભાવનગર શહેરના કાળિયા, બીડ, હિલ ડ્રાઈવ, નિર્મળનગર, વિઠ્ઠલવાડી, આનંદનગર, રૂવા, ભરતનગર સહિતના જુદા જુદા વિસ્તારમાં નાગરિકોને 3 દિવસ સુધી વીજકાપનો ઝટકો સહન કરવો પડશે. ટીમ ઇન્ડિયાનો ફ્લોપ શો. વર્લ્ડ કપના ઇતિહાસમાં પ્રથમ વખત પાકિસ્તાન સામે હારમાં 152 રનનો ટાર્ગેટ પાકિસ્તાનને વિના વિકેટ પાર પાડતા ચાહકો વધુ હતાશ થયા. આર્યન ડ્રગ્સ કેસમાં અનન્યા પાંડે પણ ફસાઈ છે, જેને લઈને આજે NCB 3જી વાર અનન્યા પાંડેની પૂછપરછ કરશે, તેમજ એક્ટ્રેસના બેંક એકાઉન્ટની તપાસ થશે. આર્યન ખાન ડ્રગ્સ કેસમાં KP ગોસાવીના બોડીગાર્ડનો દાવો છે કે તેને 18 કરોડમાં ડીલ થઈ હોવાની વાત સાંભળી હતી, જેને લઈને NCBએ આરોપોને પાયા વિહોણા ગણાવ્યા. ભોપાલમાં વેબ સિરીઝ આશ્રમ 3ની શૂટિંગ દરમિયાન બજરંગ દળના કાર્યકરોએ મારે હોબાળો મચાવ્યો, જેમાં પ્રકાશ ઝા પર શાહી ફેંકી અને શૂટિંગમાં સામેલ કર્મચારીઓને દોડાવીને માર્યા, તેમજ હિન્દુ ધર્મને બદનામ કરવાનો આક્ષેપ લગાવ્યો. કાશ્મીરમાં આતંકી હુમલામાં 1 નાગરિકનું મોત થયું, જ્યારે 3 જવાન ઘાયલ થયા. એઇમ્સ દિલ્હીના ડાયરેક્ટર ડોક્ટર રણદીપ ગુલેરિયાએ કહ્યું કે આગામી વર્ષે કોરોના વેક્સિનના બૂસ્ટર ડોઝની જરૂર ગમે ત્યારે પડી શકે છે. કોરોનાથી મૃત્યુ પામેલાના પરિવારજનોને યોગી સરકાર 50,000ની આર્થિક સહાય આપશે. રોજરોજની સવારની તાજી ખબરો માટે જોતા રહો ધી લોકસત્તાનું સ્પેશિયલ સેગમેન્ટ મોર્નિંગ બ્રીફ. તમે અમારા આ વિડીયોને જો YouTube પર જોઈ રહ્યા હોવ તો તરત જ અમારી YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયોના અપડેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. જો તમે અમારો આ વિડીયો Facebook પર જોઈ રહ્યા હોવ તો અમારા Facebook પેજને જરૂર લાઇક કરો. વધુ અપડેટ માટે લોકસત્તાની વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલશો નહીં.